ફક્ત આરડીઆઈડી સંયોજન જ બનાવવાના છે. કીટોન સંયોજન માટે અલગ રીત આવશે, કીટોન સંયોજન માટે અલગ રીત આવશે. એમાંથી પહેલી રીત એસિડ ક્લોરાઇડ અથવા તો એસિડ હેલાઇડ સંયોજનો અથવા તો એસાઇલ હેલાઇડ, એસાઇલ હેલાઇડમાંથી એસાઇલ ક્લોરાઇડનો ઉપયોગ કરવામાં આવે. એસાઇલ ક્લોરાઇડ અથવા એને કહેવામાં આવે છે એસિડ ક્લોરાઇડ. એસિડ ક્લોરાઇડ સંયોજન એસાઇલ ક્લોરાઇડ અથવા તો એસિડ ક્લોરાઇડ આર સી ઓ સી એલ સંયોજન છે, એની મદદથી આરડીએડ સંયોજન છે એ બનાવવાનું છે. એસિડ ક્લોરાઇડ સંયોજન એમાંથી આરડીએડ સંયોજન બનાવવાનું છે. ઉદ્દીપક લેવામાં આવે છે પીડી, પેલેડિયમ ધાતુ છે એને બીએએસઓ ફોર ઉપર સ્થાપિત કરવામાં આવે. બીએસઓ ફોર ઉપર પેલેડિયમ ધાતુ છે એને સ્થાપિત કરવામાં આવે એટલે પેલેડિયમનું ક્ષેત્રફળ વધશે, કદ વધશે, કદ વધશે એટલે પ્રક્રિયા માટે ઉદ્દીપક તરીકે સારી રીતે વર્તી શકે છે. આ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવશે આર સી ઓ સી એલ માટે, આર સી ઓ સી એલ એટલે કે એસિડ ક્લોરાઇડ માટે. તો એમાંથી પેલેડિયમ બીએસઓ ફોર ઉપર લેવામાં આવેલો છે, હાઇડ્રોજન વાયુ પસાર થશે આર સી ઓ સી એલ એટલે કે એસિડ ક્લોરાઇડ સંયોજન ઉપરથી, તો એનું રૂપાંતર છે આર સી એચ ઓ સંયોજન એટલે કે આરડીએડ સંયોજનમાં થશે. આરડીએડ સંયોજનમાં થતું છે આર સી ઓ સી એલ તરીકે ગમે તે લઈ શકો. દાખલા તરીકે બેન્ઝીન ઉપર સી ઓ સી એલ બેન્ઝોઇલ ક્લોરાઇડ, બેન્ઝાઇલ ક્લોરાઇડની બેન્ઝોઇલ ક્લોરાઇડ બેન્ઝાઇલ ક્લોરાઇડ અલગ થશે. બેન્ઝાઇલ ક્લોરાઇડ ટોલ્યુઇન એમાંથી હાઇડ્રોજન દૂર થાય, બેન્ઝાઇલ ક્લોરાઇડ એક હાઇડ્રોજન દૂર થાય તો સી એચ ટુ સી એલ એને બેન્ઝાઇલ ક્લોરાઇડ કહેવામાં આવે છે. આ બેન્ઝોઇલ ક્લોરાઇડ, બેન્ઝોઇલ ક્લોરાઇડની પેલેડિયમ, પેલેડિયમને બીએસઓ ફોર ઉપર સ્થાપિત કરેલો શોષેલો છે. પેલેડિયમને લેવામાં આવે છે બીએસઓ ફોર એટલે બીએસઓ ફોર ઉપર રહેલા પેલેડિયમ ધાતુની હાજરીમાં હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવામાં આવશે એચ ટુ સાથે, એટલે એમાંથી નિપજ તરીકે સી ઓ સી એલમાંથી સી એચ ઓની અંદર છે એ રૂપાંતર થશે. સી ઓ સી એલમાંથી સી એચ ઓ સંયોજનમાં રૂપાંતર થાય, જે એસિડ ક્લોરાઇડ સંયોજનોમાંથી આયોડિયાઇડ સંયોજન છે એ બનેલું છે. આર તરીકે આલ્કાઇલ સમૂહ પણ લઈ શકો છો, સી એચ થ્રી સી ઓ સી એલ એસિટાઇલ ક્લોરાઇડ અથવા ઇથેનોઇલ ક્લોરાઇડ આયુપીએસી નામ થશે. ઇથેનોઇલ ક્લોરાઇડની પ્રક્રિયા બીએસઓ ફોર ઉપર લીધેલા પીડી પેલેડિયમની હાજરીમાં એચ ટુ સાથે કરવામાં આવશે એટલે સી એચ થ્રી સી એચ ઓ એસિટાલડીઆઇડ અથવા ઇથેનાલ છે એ નિપજ તરીકે મળે છે. ઇથેનાલ નિપજ તરીકે મળે છે. આ પ્રક્રિયા ઓળખવામાં આવશે રોઝનબોન્ડ રિએક્શન, રોઝનબોન્ડ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવશે. એટલે એસાઇલ ક્લોરાઇડમાંથી આ પ્રમાણેનું સંયોજન બનાવવું હોય એના માટેની પહેલી રીત આરડીએડ સંયોજનની બનાવટ. બીજી રીત આરડીએડ સંયોજનો બનાવવા માટે નાઇટ્રાઇલ અથવા એસ્ટર સંયોજનોમાંથી, નાઇટ્રાઇલ અને એસ્ટર સંયોજનોમાંથી આરડીએડ સંયોજનો બનાવટ. નાઇટ્રાઇલ સંયોજન અને એસ્ટર સંયોજનની મદદથી આરડીએડ સંયોજન બને છે. તેમાં બે જુદી જુદી પ્રક્રિયા છે. નાઇટ્રાઇલ સંયોજનો, નાઇટ્રાઇલ આર સી એન જેને ઓળખવામાં આવે છે નાઇટ્રાઇલ અથવા સાયનાઇડ સંયોજન, નાઇટ્રાઇલ સંયોજનનું રિડક્શન કરવામાં આવશે એસ એન સી એલ ટુ અને એચ સી એલની મદદથી. નાઇટ્રાઇલ સંયોજનનું રિડક્શન થશે એસ એન સી એલ ટુ અને એચ સી એલ બેનું મિશ્રણ છે રિડક્શન કરતા છે, આની મદદથી રિડક્શન કરવામાં આવશે એટલે એમાંથી રિડક્શન થશે એટલે કે હાઇડ્રોજન ઉમેરાશે. આર સી ટ્રિપલ બોન્ડ એન, ત્રણ બોન્ડ રહેલા છે કાર્બન અને નાઇટ્રોજન વચ્ચે,
तो यहाँ छे एक बंध तूटे, एक बंध तूट से अले कार्बन एक नाइट्रोजन बेनी एक एक संयोजकता मुक्त थाय त्यां छे हाइड्रोजन उमेरा से आ बेनी प्रक्रिया थाय हाइड्रोजन वायु मुक्त थाय बने नी प्रक्रिया था से एटले शू मुक्त थशे हाइड्रोजन वायु। हाइड्रोजन वायु छे ए अहीं द्विबंध बाकी रहेशे त्रिबंधमांथी अने अहीं उमेराई जशे। आ मुजबनुं संयोजन छे એને કહેવામાં છે ઇમાઇન સંયોજન। ઇમાઇન સંયોજન નામ ક્યાંક સાંભળ્યું હશે। નાઇટ્રાઇલ સંયોજન એનું રૂપાંતર થશે એસેન્શિયલ ટુ એચસીએલની મદદથી છે ઇમાઇનની અંદર, ઇમાઇનમાં રૂપાંતર થાય એનું જળ વિભાજન કરવામાં આવે એચ થ્રી ઓ પ્લસ એટલે કે એચ પ્લસ એસિડની હાજરીમાં જળ વિભાજન પ્રક્રિયા થશે એટલે આનું રૂપાંતર છે આર સી એચ ઓની અંદર થશે। આરડીએચ સંયોજનની અંદર રૂપાંતર થશે આ પ્રમાણેની પહેલી પ્રક્રિયા છે। નાઇટ્રાઇલ સંયોજનો એને રિડક્શન એસેન્શિયલ ટુ એચસીએલની મદદથી કરવામાં આવશે એટલે ઇમાઇન સંયોજન એની મદદથી છે જળ વિભાજન કરવાથી આરડીએચ સંયોજન નિપજ તરીકે મળે છે જેને ઓળખવામાં છે સ્ટીફન રિડક્શન તરીકે। સ્ટીફન પ્રક્રિયા અથવા તો સ્ટીફન રિડક્શન તરીકે છે એ ઓળખવામાં આવે છે। બીજી રીતે છે એ નાઇટ્રાઇલ સંયોજનનું રિડક્શન કરવું હોય નાઇટ્રાઇલ સંયોજનમાંથી અથવા એસ્ટરમાંથી આરડીએચ સંયોજન મેળવવું હોય તો બે માટે કોમન જ પ્રક્રિયક છે। નાઇટ્રાઇલ અને એસ્ટર સંયોજન બંને માટે એક જ પ્રક્રિયક છે, પ્રક્રિયકનું નામ છે ડીબલ એચ। ડી રહેલો છે ફૂલ ફોર્મ લેવામાં આવશે તો ડી છે ડાય માટે, આઈ છે આઈસો માટે, બી રહેલો છે બ્યુટાઇલ માટે, એ એલ એલ્યુમિનિયમ માટે અને એચ છે હાઇડ્રાઇડ। એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એના હાઇડ્રોજન દૂર થઈને ડાય આઈસો બ્યુટાઇલ સમૂહ જોડાયેલો છે ડાય આઈસો બ્યુટાઇલ। ડાય આઈસો બ્યુટાઇલ ડાય માટે ડી, આઈસો માટે આઈ, બ્યુટાઇલ માટે બી, એલ્યુમિનિયમ માટે એ એલ અને એચ। ડાય આઈસો બ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એ સંયોજન અથવા તો આને બીજી રીતે લખવામાં આવશે આઈસો બ્યુટાઇલ બે વખત રહેલો છે એટલે ડાય સંયોજન છે। આઈસો બ્યુટાઇલ બે વખત રહેલો છે, આઈસો બ્યુટાઇલ બી યુ ડાય બે વખત, એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એ એલ એચ, એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એ એલ તો ડાયસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ આ પ્રમાણે લખવામાં આવે અથવા તો આ પ્રમાણે લખવામાં આવે। નાઇટ્રાઇલ સંયોજન અથવા એસ્ટર સંયોજન, નાઇટ્રાઇલ અથવા તો એસ્ટર સંયોજન એની પ્રક્રિયા ડાય આઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ આ પ્રમાણે લખવામાં આવે અથવા આ પ્રમાણે લખવામાં આવે એની સાથે કરવામાં આવશે પહેલાં સ્ટેપમાં। એમાંથી ઇમાઇન સંયોજનમાં રૂપાંતર થાય આના જેવું ઇમાઇન સંયોજન મળશે જે તે સંયોજન હશે એને અનુરૂપ એનું ફરીથી બીજા સ્ટેપની અંદર છે એ જળ વિભાજન કરવામાં આવે એટલે બંને સ્ટેપ છે એ સાથે લખેલા છે તો નાઇટ્રાઇલ સંયોજનનું રૂપાંતર આરડીએચ સંયોજનની અંદર થશે। નાઇટ્રાઇલ સંયોજનનું રૂપાંતર આરડીએચ દાખલા તરીકે સી એચ થ્રી સી એચ ટુ સી એન પ્રોપેન નાઇટ્રાઇલ સામાન્ય નામ થશે ઇથાઇલ સાયનાઇડ પ્રોપેન નાઇટ્રાઇલ એની પહેલી પ્રક્રિયા ડાય આઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ બીજી પ્રક્રિયા જળ વિભાજન એચ ટુ ઓ સાથેની તો એમાંથી સી એચ થ્રી સી એચ ટુ સક્રિય સમૂહ છે સી એન એના ઉપર ઇમાઇનમાં પહેલાં રૂપાંતર ત્યાર પછી જળ વિભાજન થશે એટલે સી એચ ઓમાં રૂપાંતર થશે પ્રોપેનાલમાં રૂપાંતર થશે પ્રોપેનાલ સંયોજન છે એ નિપજ તરીકે મળશે। આના બદલે છે એસ્ટર લેવામાં આવે સી એચ થ્રી સી એચ ટુ સી ડબલ ઓ સી એચ થ્રી મિથાઇલ પ્રોપેનોએટ નામકરણ આગળ શીખી ગયા મિથાઇલ સમૂહ છે મિથાઇલ પ્રોપેનોએટની પ્રક્રિયા
ડાયઆઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે કરવામાં આવે. આ રીતે લખો તો આ રીતે લખો. ત્યાર પછી એની જળ વિભાજન પ્રક્રિયા થાય. બે લખેલા છે મતલબ બે સ્ટેપમાં પ્રક્રિયા થશે. તો એમાંથી નિપજ તરીકે સી એચ થ્રી સી એચ ટુ સી એચ ઓ સી દ્વિબંધ ઓ એચ એ મુજબની નિપજ મળશે. પ્રોપેનાલ છે એ નિપજ તરીકે મળે. આ બીજી રીત નાઇટ્રાઇલ અથવા તો એસ્ટર સંયોજનો એમાંથી આલ્ડિહાઇડ સંયોજનો છે એ બનાવવાના છે. નાઇટ્રાઇલ કે એસ્ટરમાંથી આલ્ડિહાઇડ સંયોજન બનાવવા માટેની બીજી રીત. આલ્ડિહાઇડ સંયોજનની બનાવવા પહેલી રીત એસાઇલ ક્લોરાઇડમાંથી, બીજી છે નાઇટ્રાઇલ અને એસ્ટર સંયોજનોમાંથી, ત્રીજી રીત છે હાઇડ્રોકાર્બન સંયોજનોમાંથી. હાઇડ્રોકાર્બન સંયોજનો મિથાઇલ બેન્ઝીન અને તેના વ્યુત્પનો, મતલબ બેન્ઝીન સાથે મિથાઇલ સમૂહ જોડાયેલો અને બાકીના બીજા હાઇડ્રોજન સાથે કોઈ પણ સમૂહ જોડાયેલા હોય તેવા એના વ્યુત્પનો, એટલે મિથાઇલ વિસ્થાપિત જુદા જુદા વ્યુત્પનો, એનું ઓક્સિડેશન કરવામાં આવશે એટલે નિપજ તરીકે આલ્ડિહાઇડ સંયોજન મળશે. એક ઓક્સિડેશન કરવામાં આવશે એટલે આલ્ડિહાઇડ સંયોજન નિપજ તરીકે મળે છે. એક રીત એ આવશે ઓક્સિડેશનની. હવે એમાં ઓક્સિડેશનની રીત છે, એમાં બે જુદા જુદા ઓક્સિડેશન કરતા પદાર્થ આવે છે. ઓક્સિડેશનની રીત માટે જુદા જુદા ઓક્સિડેશન કરતા પદાર્થ છે, એ બે અલગ અલગ ઓક્સિડેશન કરતા પદાર્થનો ઉપયોગ કરી શકાય છે. કયા કયા ઓક્સિડેશન કરતા પદાર્થ વાપરવામાં આવે? મિથાઇલ બેન્ઝીન અથવા ટોલ્યુઇન, ટોલ્યુઇનનું ઓક્સિડેશન કરવામાં આવશે. જો પ્રબળ ઓક્સિડેશન કરતા પદાર્થ હશે તેમાંથી કાર્બોક્સિલિક એસિડ, બેન્ઝોઇક એસિડ નિપજ તરીકે મળશે. કાર્બોક્સિલિક એસિડ, બેન્ઝોઇક એસિડ નિપજ તરીકે મળશે ઓક્સિડેશન કરવામાં આવે ટોલ્યુઇનનું. પરંતુ એમાંથી નિર્બળ ઓક્સિડેશન કરતા પદાર્થ એક છે ક્રોમાઇલ ક્લોરાઇડ. ક્રોમાઇલ ક્લોરાઇડ સી આર ક્રોમિયમનું સંયોજન છે. સી આર ઓ ટુ સી એલ ટુ ક્રોમાઇલ ક્લોરાઇડનો ઉપયોગ કરવામાં આવે, એની મદદથી આલ્ડિહાઇડ સંયોજન બનાવી શકાશે. બીજું છે એ સી આર ઓ થ્રી ક્રોમિયમનો ઓક્સાઇડ સંયોજન, સી આર ઓ થ્રી અને એસિટિક એનહાઇડ્રાઇડ એનો ઉપયોગ કરવામાં આવે તો એની મદદથી મધ્યવર્તી સંયોજન બેની મદદથી બનશે અને ત્યાર પછી એનું જળ વિભાજન થઈને આલ્ડિહાઇડ સંયોજન નિપજ તરીકે મળે છે. બંને પ્રક્રિયા છે એ ઓક્સિડેશનની પ્રક્રિયા છે. થોડોક છે એ ઓક્સિડેશન કરતા પદાર્થ છે એ જુદો આવે છે. તો પહેલી પ્રક્રિયા ક્રોમાઇલ ક્લોરાઇડ એનો ઉપયોગ કરીને, ક્રોમાઇલ ક્લોરાઇડના ઉપયોગ કરીને ઓક્સિડેશન પ્રક્રિયા કરવામાં આવશે. દાખલા તરીકે ટોલ્યુઇન અથવા તેના વિસ્થાપિત સંયોજનો, ટોલ્યુઇનના વિસ્થાપિત સંયોજનો અહીંયા કોઈ પણ સમૂહ જોડાયેલ હોય ટોલ્યુઇનના જુદા જુદા વ્યુત્પનો કહેવામાં આવશે. તો એવા સંયોજનનું ઓક્સિડેશન કરવામાં આવશે ક્રોમાઇલ ક્લોરાઇડ સી આર ઓ ટુ સી એલ ટુની મદદથી. સી આર ઓ ટુ સી એલ ટુની મદદથી ઓક્સિડેશન કરવામાં આવશે. તો સૌથી પહેલાં છે એ ક્રોમિયમવાળું સંયોજન છે અહીંયા જોડાઈ જશે અને એની મદદથી છે એ ક્રોમિયમનું સંકીર્ણ સંયોજન મધ્યવર્તી નિપજ તરીકે મળશે. ક્રોમિયમનું સંકીર્ણ સંયોજન મધ્યવર્તી નિપજ તરીકે મળશે. એ સંકીર્ણ સંયોજન છે એનું ફરીથી આગળ જળ વિભાજન કરવામાં આવે. એસિડ ઉદ્દીપકીય જળ વિભાજન એચ સી એલ અથવા એચ ટુ એસ ઓ ફોર, એમાંથી એચ પ્લસ મુક્ત થશે, જલીય દ્રાવણ હશે એટલે એ પ્રક્રિયા કહેવામાં આવશે એસિડ ઉદ્દીપકીય જળ વિભાજન પ્રક્રિયા. સંકીર્ણ સંયોજન જે મળેલું છે ક્રોમિયમનું એનું એસિડ ઉદ્દીપકીય જળ વિભાજન પ્રક્રિયા કરવામાં આવશે એટલે એમાંથી નિપજ તરીકે આપણને મળે છે આલ્ડિહાઇડ સંયોજન. આ પ્રમાણે એની પ્રક્રિયા છે એને ઓળખવામાં આવે છે ઇટાર્ડ પ્રક્રિયા તરીકે. કઈ પ્રક્રિયા થશે? એટલે આ પ્રમાણેની પ્રક્રિયા છે એને ઇટાર્ડ પ્રક્રિયા તરીકે છે એ ઓળખવામાં આવે છે. એટલે પહેલાં સ્ટેપની અંદર છે એ ટોલ્યુઇન અથવા ટોલ્યુઇનના બીજા અમુક વ્યુત્પનો, ક્યારેક પ્રક્રિયામાં છે એ ટોલ્યુઇનની સાથે છે એ નાઇટ્રો સમૂહ જોડાયેલો અથવા તો ક્લોરિન છે એ જોડાયેલો હોય. ઓર્થો ક્લોરો ટોલ્યુઇન આપેલું તો ક્લોરિન ઉપર કાંઈ ઇફેક્ટ થશે નહીં, ક્લોરિન એમનામ રહેશે. સી એચ થ્રી સમૂહ જે રહેલો હશે
ECH3 સમૂહનો ઓક્સિડેશન પ્રક્રિયા થતી જોવા મળે છે અત્યારે ખાલી આપણે ટોલ્યુઅન લેવા માંગ્યું છે ટોલ્યુઅન નું બીજું નામ ટોલ્યુઅન છે અથવા તો એને બીજા કયા નામ તરીકે છે એ ઓળખવામાં આવશે ટોલ્યુઅન ના બદલામાં બીજું કયું નામ ઓળખવામાં આવે મનમાં વિચારો જોઈ બેન્ઝીન તરીકે નામકરણ કરવું હોય તો શું થશે મિથાઇલ બેન્ઝીન એટલે મિથાઇલ બેન્ઝીનના જુદા જુદા વ્યુત્પન્નો આવશે વ્યુત્પન્ન તરીકે પાંચ કાર્બન જે તે રહેલા છે બેન્ઝીનમાં એમાંથી કોઈ પણનું વિસ્થાપન અન્ય સમૂહ દ્વારા થયેલું હોય અન્ય સમૂહ દ્વારા તો એ સંયોજન પણ લઈ શકાય છે સામાન્ય રીતે નીટની એક્ઝામની અંદર છે આવા સંયોજન વધુ પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે જે તે પ્રક્રિયા હશે કાર્બનિક પ્રક્રિયા એની અંદર ફેરફાર છે એ વધુ કરેલો હોય છે તેમાં આપણને પ્રક્રિયા ટેક્સ્ટબુકમાં ટોલિન આપેલી હોય એની સાથે બે ક્લોરિન કે ત્રણ ક્લોરિન છે એ ઓર્થો અને પેરા સ્થાને જોડીને છે આપી દીધું હોય તો આપણને પ્રક્રિયામાં ખબર પડવી જોઈએ ઓક્સિડેશન થશે તો ક્લોરિન ઉપર કોઈ ઇફેક્ટ થતી નથી ક્લોરિન ઉપર કાંઈ ફેરફાર થશે નહીં ફક્ત ઓક્સિડેશન માટે છે એ CH3 સમૂહ જે છે એના ઉપર ઇફેક્ટ થાય અત્યારે પહેલાં સંકીર્ણ મળશે CH હાઇડ્રોજન છે દૂર થશે ક્રોમિયમનું સંકીર્ણ સંયોજન છે એ નિપજ તરીકે મળશે ક્રોમિયમનું સંકીર્ણ સંયોજન મળેલું છે એનું જળ વિભાજન H3O+ની મદદથી કરવામાં આવે એટલે એમાંથી નિપજ છે આલ્ડિહાઇડ એટલે કે બેન્ઝાલ્ડિહાઇડ છે એ નિપજ તરીકે મળશે પહેલી પ્રક્રિયા જેને ઓળખવામાં આવે છે ઇટાર્ડ પ્રક્રિયા તરીકે હવે ક્રોમિયમનું સંયોજન છે એ અલગ લેવામાં આવશે CrO3 ક્રોમાઇલ ક્લોરાઇડ CrO2 Cl2ના બદલે છે એ ક્રોમાઇલ ઓક્સાઇડ લેવામાં આવશે CrO3 અને એની સાથે CH3 CO2SO એટલે કે એસિટિક એનહાઇડ્રાઇડ છે એ પ્રક્રિયક તરીકે લેવામાં આવશે એમાં પણ ટોલ્યુઅન કે તેના અન્ય સંયોજનો છે એનો ઉપયોગ કરવામાં આવશે CrO3 એની સાથે CH3 CO2SO એટલે કે એસિડિક એનહાઇડ્રાઇડનો ઉપયોગ કરવામાં આવશે 273 થી 283 કેલ્વિન તાપમાને તો એમાંથી બેન્ઝિલિડીન ડાયએસિટેટ સંયોજન છે એ નિપજ તરીકે મળશે બેન્ઝિલિડીન ડાયએસિટેટ સંયોજન છે એ નિપજ તરીકે મળતું જોવા મળે છે એ બેન્ઝિલિડીન ડાયએસિટેટ એનું જળ વિભાજન કરવામાં આવે H+ H3O+ ઉદ્દીપકની હાજરીમાં તો એ રૂપાંતર થઈ જાય છે બેન્ઝાલ્ડિહાઇડની અંદર આનું રૂપાંતર થઈ જશે બેન્ઝાલ્ડિહાઇડની અંદર છે એ રૂપાંતર થતું જોવા મળે છે આ પ્રમાણેની પ્રક્રિયા છે એ બંને છે એને કહેવામાં છે હાઇડ્રોકાર્બન સંયોજન એનું ઓક્સિડેશન કરવામાં આવે હાઇડ્રોકાર્બન સંયોજન એનું છે એ ઓક્સિડેશન કરવામાં આવે એની મદદથી નિપજ હાઇડ્રોકાર્બનમાંથી એક ઓક્સિડેશન દ્વારા બીજું છે એ હાઇડ્રોકાર્બન ટોલ્યુઇનની શાખાનું છે એ ક્લોરિનેશન ટોલ્યુઇનની શાખાનું ક્લોરિનેશન કરવામાં આવે અને પછી એનું જળ વિભાજન કરવામાં આવે ક્લોરિનેશન અને ત્યાર પછી એનું જળ વિભાજન કરવામાં આવશે દાખલા તરીકે ટોલ્યુઇનની પ્રક્રિયા Cl2 ક્લોરિન સાથે કરવામાં આવશે HMu થોડાક વધુ પ્રમાણમાં લેવામાં આવશે તો પહેલા સ્ટેપની અંદર છે એક હાઇડ્રોજન દૂર થઈને ક્લોરિન અહીંયા જોડાશે CH3 એક હાઇડ્રોજન દૂર થઈને અહીંયા છે એ ક્લોરિન જોડાશે CH2Cl બેન્ઝાઇલ ક્લોરાઇડ કહેવામાં છે ફરીથી બીજો એક હાઇડ્રોજન છે દૂર થશે અને બીજો છે એ ક્લોરિન છે એ જોડાશે જેને કહેવામાં છે બેન્ઝાલ ક્લોરાઇડ CH2Cl હોય તો એને ઓળખવામાં આવશે બેન્ઝાઇલ ક્લોરાઇડ ટોલ્યુઅનની પ્રક્રિયાની અંદર આવી ગયું છે CH2Cl આને ઓળખવામાં આવશે બેન્ઝાઇલ ક્લોરાઇડ
ફરીથી બેન્ઝાઇલ ક્લોરાઇડ નું ક્લોરિનેશન થશે વધુ એટલે એ મુજબ છે સીએલ2 ઉમેરવામાં આવશે એટલે એક સ્ટેપ માં પ્રક્રિયા અત્યારે બતાવેલી છે ખરેખર થશે બે સ્ટેપ માં પહેલા બનશે બેન્ઝાઇલ ક્લોરાઇડ માંથી બેન્ઝાઇલ ક્લોરાઇડ જો આગળ હજુ પ્રક્રિયા થાય તો સીએલ3 બેન્ઝો ટ્રાઇક્લોરાઇડ બનશે એમાંથી બેન્ઝાઇલ ક્લોરાઇડ એ બેન્ઝાઇલ ક્લોરાઇડ ની જળ વિભાજન પ્રક્રિયા કરવામાં આવશે એની મદદથી આલ્ડિહાઇડ એટલે કે બેન્ઝાલ્ડિહાઇડ નિપજ તરીકે મળે છે કઈ નિપજ મળશે બેન્ઝાલ્ડિહાઇડ છે એ નિપજ તરીકે મળે છે અને આ પ્રક્રિયા છે એ ક્લોરિનેશન શાખાનો ક્લોરિનેશન કરવામાં આવશે અને જળ વિભાજન એની મદદથી આરડીએચ સંયોજન છે એ નિપજ તરીકે મળે છે આરડીએચ સંયોજનો બનાવવા માટેની ત્રીજી પ્રક્રિયા ગાટરમાન કોચ પ્રક્રિયા ખાલી ગાટરમાન નહીં ગાટરમાન કોચ પ્રક્રિયા એની મદદથી છે એ આરડીએચ સંયોજન છે એ નિપજ તરીકે મળે છે ગાટરમાન કોચ પ્રક્રિયા માટે છે એ ઉદ્દીપક તરીકે લેવામાં આવે છે ઉદ્દીપક તરીકે છે એ લેવામાં આવશે એલ્યુમિનિયમ ક્લોરાઇડ અથવા CuCl CuClને કહેવામાં છે ક્યુપ્રસ ક્લોરાઇડ ક્યુપ્રિક નહીં ક્યુપ્રિક લખેલું હોય તો એ અહીંયા ઉદ્દીપક તરીકે વાપરવામાં આવતો નથી ક્યુપ્રસ CU એમાં ઓક્સિડેશન આંક હશે કોપરનો એક CuCl ક્યુપ્રિક ક્લોરાઇડ એની અંદર કોપરનો ઓક્સિડેશન આંક હશે બે તેનો ઉપયોગ કરવામાં આવતો નથી ગાટરમાન કોચ પ્રક્રિયામાં બેન્ઝીનની પ્રક્રિયા છે એ ઉદ્દીપક તરીકે લેવામાં આવેલો છે નિર્જળ AlCl3 અથવા CuCl એની હાજરીમાં CO કાર્બન મોનોક્સાઇડ અને HCl સાથે પ્રક્રિયા કરવામાં આવે પહેલાં કાર્બન મોનોક્સાઇડ અને HCl વચ્ચેની પ્રક્રિયા થશે કાર્બન મોનોક્સાઇડ અને HCl વચ્ચેની પ્રક્રિયા થશે એટલે એમાંથી સંયોજન બનશે આ મુજબનું કાર્બન મોનોક્સાઇડ અને HCl વચ્ચેની પ્રક્રિયા થશે એટલે આ મુજબનું સંયોજન બનશે એની આમાંથી કોઈ પણ ઉદ્દીપક લેવામાં આવેલો બેમાંથી ગમે તે એક બે નથી લેવાનું એ ઉદ્દીપક સાથે AlCl3 સાથેનું સંકીર્ણ સંયોજન બનેલો છે એ સંકીર્ણ સંયોજન છે એ આ બેન્ઝીન સાથે પ્રક્રિયા કરશે ઉદ્દીપક લેવામાં આવ્યો છે કાર્બન મોનોક્સાઇડ અને HCl એની સાથે ઉદ્દીપકની પ્રક્રિયા થશે એટલે આવું સંકીર્ણ સંયોજન બનશે એ સંકીર્ણ સંયોજનની બેન્ઝીન સાથેની પ્રક્રિયા થશે એ પ્રક્રિયાને કહેવામાં આવે છે ગાટરમાન કોચ પ્રક્રિયા એ પ્રક્રિયાની મદદથી છે એ બેન્ઝાલ્ડિહાઇડ સંયોજન છે એ નિપજ તરીકે મળે છે આ મુજબની જે પ્રક્રિયા થઈ એ ઓળખવામાં છે ગાટરમાન કોચ પ્રક્રિયા તરીકે આ મુજબ છે એ ત્રણ પ્રક્રિયા આરડીએચ સંયોજનો બનાવવા માટેની એસાઇલ ક્લોરાઇડ બેન્ઝોઇલ ક્લોરાઇડ એની BSO4 ઉપર લઈલા PD પેલેડિયમ ઉદ્દીપક સાથે પ્રક્રિયા કરવામાં આવે H2 હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે એમાંથી બેન્ઝાલ્ડિહાઇડ મળેલો નાઇટ્રાઇલ સંયોજનો એની SnCl2 અને HCl સાથેની પ્રક્રિયા કરવામાં આવે એટલે ઇમાઇન એનું જળ વિભાજન કરવામાં એટલે આલ્ડિહાઇડ ત્યાર પછી બીજી રીતે નાઇટ્રાઇલ સંયોજને ડાયઆઇસોબ્યુટાઇલ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ HCl એની સાથે પ્રક્રિયા કરવામાં આવે પહેલા સ્ટેપમાં ઇમાઇન અહીંયા છે એક જ સ્ટેપમાં બંને પ્રક્રિયા એક HCl અને H2O એટલે ડાયરેક્ટ આરડીએચ નિપજ મળશે એસ્ટરમાં પણ એ જ પ્રક્રિયાની મદદથી આરડીએચ નિપજ હાઇડ્રોકાર્બન સંયોજનો હાઇડ્રોકાર્બનમાંથી ત્રણ રીતે બનશે એમાં પહેલું ઓક્સિડેશન દ્વારા ઓક્સિડેશન બે રીત ક્રોમાઇલ ક્લોરાઇડ CrO2Cl2નો ઉપયોગ કરવામાં આવે અથવા CrO3 અને એસિડિક એનહાઇડ્રેટનો ઉપયોગ કરવામાં આવે બેની અંદર મધ્યવર્તી સંયોજન બનશે પહેલાંમાં છે એ ક્રોમાઇલ ક્લોરાઇડમાં ક્રોમિયમ સંકીર્ણ બનશે જેનું જળ વિભાજન બેન્ઝાલ્ડિહાઇડ ટોલ્યુઇનની પ્રક્રિયા છે એ CrO3 અને એસિડિક એનહાઇડ્રેટ સાથે કરવામાં આવશે CH2 કાર્બન ડાયોક્સાઇડમાં દ્રાવણ હોય એની મદદથી જે નિપજ મળશે બેન્ઝિલિડિન ડાય એસિડેટ એનું જળ વિભાજન કરવામાં એટલે બેન્ઝાલ્ડિહાઇડ હાઇડ્રોકાર્બનની બીજી રીત શાખાનું ક્લોરિનેશન અને જળ વિભાજન ટોલ્યુઇનનું ક્લોરિનેશન કરવામાં આવે પહેલાં બે સ્ટેપમાં ક્લોરિનેશન થશે એટલે એમાંથી અલગ કરવાનું છે બેન્ઝાઇલ ક્લોરાઇડ BCl ધરાવે છે એનું જળ વિભાજન કરવામાં આવશે એટલે બેન્ઝાલ્ડિહાઇડ નિપજ તરીકે મળશે
કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની મદદથી પણ ક્યારેક જળ વિભાજન કરી શકાય છે. ત્યાર પછી ગાટરમાન કોચ પ્રક્રિયા, બેન્ઝીન, નિર્જળ એલસીએલ થ્રી અથવા ક્યુપ્રસ ક્લોરાઇડની હાજરીમાં સીઓ અને એચ સી એલ સાથે પ્રક્રિયા કરવામાં સીઓ અને એચ સી એલ સાથે પ્રક્રિયા કરવામાં આવે અને હાજરીમાં જેને કહેવામાં છે ગાટરમાન કોચ પ્રક્રિયા, એમાંથી બેન્ઝાલડીહાઇડ છે એ નિપજ તરીકે મળશે. એટલે આરડીએડ સંયોજનની બનાવટ માટેની પદ્ધતિઓ.